સ્થાનિક યુવકે દુષ્કર્મ કરીને 2.5 લાખના દાગીના પડાવીને જાનથી મારી નાખવાની ધમકી આપતા મહિલાએ થરાદ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. બનાસકાંઠાના છેવાડે આવેલ થરાદવા વિસ્તારમાં ગુનાની ઘટનાઓ થોડાક સમયથી વધારે બનવા પામી છે અને પોલીસ ગુના રોકવામાં નિષ્ફળ રહી છે. જ્યારે વધારે એક કિસ્સો આ પંથકમાં સામે આવ્યો છે. એક પરિણીતાને થરાદનગરનો એક યુવક મુકેશભાઈ પરમાર વાત કરવાનું કહીને પોતાના મોટરસાઇકલ પર બેસાડીને લઈ ગયો હતો, પણ વાત કરવાના બહાને એક હોટલમાં લઈ ગયો હતો જ્યાં તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું હતું. તેમજ તેણીના 5.5 તોલાના સોનાના દાગીના જેની કિંમત 2.5 લાખ રૂપિયા તેની પાસેથી બળજબરીપૂર્વક કઢાવી લીધા હતા અને આ બાબતે જો કોઈને કહ્યું તો જાનથી મારી નાખવાની ધમકી આપીને અવારનવાર તેણીની સાથે દુષ્કર્મ આચરતો હતો. આ અંગે મહિલાએ થરાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લંપટ મુકેશભાઈ પરમાર સાથે દુષ્કર્મ સહિતની કલમ મુજબ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવને લઈને થરાદ પંથકમાં ચકચાર સાથે ફિટકારની લાગણી પ્રસરી જવા પામી હતી.